સુરતના પાંડેસરા કેટરિંગનો વ્યવસાય કરતા યુવાન અને તેના ભાઈ પર મોડી રાત્રે 5 જેટલા ઇસમો દ્વારા ઇકોકારમાં આવેલા 4-5 જણાએ કરેલા ગોળીબારમાં એકને પીઠ પર ગોળી વાગતા જમીન પર ડળી પડ્યો હતો, જ્યારે બીજાને હુમલાખોરોએ માથામાં સળિયાથી હુમલો કરતા લોહી લુહાણ કરી હુમલાખોર ભાગી ગયા હતા। જો કે પોલીસે આરોપીને મોડી રાત્રે હુમલો કરનાર શખ્સોની ધરપકડ કરતા ધંધાકીય હરીફાઈમાં ફાયરિંગ થયું હોવાની વાત સામે આવી છે। સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા નિખિલ બોઘરિયા કેટરર્સમાં લેબર કોન્ટ્રાક્ટ તરીકે કામ કરી પોતાનું ગુજરાન ચલાવતો હતો। જો કે તેની પાસે કેટલાક કારીગર પણ કામ કરે છે। ત્યારે રાત્રે સતેન્દ્રસિંહ નામનો ઈસમ પોતાના 3-4 જેટલા હુમલાખોરો સાથે આવીને નિખિલ બોઘરિયાના ભાઈ શાંતુ રાધેન્દ્રસિંહ અને કારીગર કિલદીપ રામ નિવાસિંહ ઇકોમાં આવી 3-4 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો। કુલદીપ રામ નિવાસિંહને માથાના નીચે ગોળી વાગી હતી, ત્યારે શાંતુને માથામાં સળિયો મારી હુમલાખોરોએ તોફાન મચાવ્યું હતું। લગભગ 20-25 મિનિટ સુધી હુમલાખોરોએ તોફાન મચાવ્યા બાદ ઇકોકારમાં ભાગી ગયા હતા। આખા વિસ્તારમાં ડરનો માહોલ ઊભો થયો હતો। બંનેને તાત્કાલિક સારવાર માટે સિવિલ લઈ જવામાં આવ્યા હતા। હુમલા પાછળ ફેક્ટરીમાં લેબર કર્મચારીઓને સપ્લાય કરનાર ધંધાની હરીફાઈને લઈને સેતંદ્રાએ હુમલો કર્યો હતો। જી સર, આપનું નામ? બંટી કુમાર। मैं ये रविंद्रनगर सोसाइटी गली नंबर 4-4 में रहता हूँ और ये मेरे बेस्ट फ्रेंड है जिनको ये घटना हुई है, इसलिए हम लोग साथ में वर्क करते हैं। लास्ट 1.5 ईयर से हमारी ये चलती है अनबन। हमारी लास्ट 2-3 बार कंप्लेंट हो चुकी है। कल ये हम लोग हमारा इवेंट का काम है, हम इवेंट में थे तो ये पीछे से आके हमारे एक स्टाफ को गोली मीन्स लोखंड से मारा है, फिर गाली गलौज करिए गंदी गंदी गाली दे रहा था। फिर ये रात में आया है 4-5 बदमाशों के साथ जिनके पास पता नहीं छक्कू से गन पिस्टल ले रखी थी, डंडे ले रखे थे, पता नहीं 4-5 चीज़ें ले रखी थी, जिसमें हमारे छोटे भाई है नुकुल वो और कुलदीप हमारा फ्रेंड है उसको घायल करके गए। कुलदीप को हिप पे गोली लगी है और जो नुकुल है उसको हेड पे उन्होंने वार किया हुआ है। वो दोनों सिविल में भर्ती हैं। अभी हम लोग थाने की तरफ ही जा रहे हैं अपनी क्या सुनवाई है हमारी देखने के लिए। बात की अनबन चल रही थी। अब अनबन ये थी कि वो कहता है कि आप लोग यहाँ से चले जाओ, सिर्फ मैं ही काम करूँगा, कोई और काम नहीं करेगा यहाँ। पहले हम लोग सब उसके पास काम करते थे, अब हमने अपना काम चालू कर लिया। लास्ट 10 ईयर से उसके पास थे, फिर हमने लास्ट 2 ईयर से अपना काम खुद चालू किया हुआ है। तो उसका कहने का मतलब है कि सिर्फ मेरे पास काम करो, अपना काम मत करो। तो लास्ट ईयर भी हमारी पंडेसरा थाने में कंप्लेंट थी कि हमें गाली गलौज किया, उसने मारा, हमने छोड़ दिया। मैंने कहा भाई, और हमने भी 3 दिन पहले भी बोला कि अगर तुझे काम दे तो काम ले ले, हम लोग अपना दूसरा काम देख लेते हैं। कह रहा नहीं नहीं भाई, ऐसा नहीं ऐसा। फिर वो कल आके मार के गया इसी रूम पे, रूम नंबर 106 पे आके मार के गया वो बंदा। और फिर रात में 5 गुंडे लेकर आया जिनके साथ हथियार के साथ आया, बोलो हथियार के साथ। हम लोग काम करें या हम लोग लड़ाई दंगे वाले बंदे हैं नहीं, अपना काम करते हैं अपने काम से। वो गुंडे लेकर आ रहा है, पिस्टल फायरिंग कर रहा है, सब कुछ सबूत पहुँच गए हैं। और जो भी हमारे भाई दोनों सीरियस हैं, हमें छोड़ना तो नहीं, हमें इंसाफ चाहिए पूरी तरीके से। आप जानते हो आरोपी? हाँ जी हाँ, सतेंद्र नाम है उसका। मैं एक ही बंदे को जानता हूँ जो मैंने सतेंद्र करके, और वही है जो सब कुछ करता धरता है। वो गुंडे पालता है, दारू पिलाता है, क्या क्या करता है नहीं करता है, और रात में आता है धंधा करने। हमारा एक काम नहीं है, वही कर सकता, हम लोग ऐसा काम नहीं कर सकते। એટલું જ નહીં પણ 1.5 વર્ષમાં આ 4થો હુમલો છે અને વારંવાર પાંડેસરા પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે। જો કે આ હુમલામાં પોલીસ દોડતી થઈ હતી ત્યારે આ ફાયરિંગ પ્રકરણમાં હુમલાખોર એકને પોતાના જ હાથમાં મિસ ફાયર થયા બાદ ઘવાયા હોવાનું અને જાતે જ 108ને કોલ કરી સારવાર માટે સિવિલ આવતા પોલીસના હાથે ચડ્યો હતો। નિખિલ બોધરિયા પાસે હાલ 8 કારીગર છે, કુલદીપ રસોઈયો છે અને 1 મહિના પહેલાં જ આગ્રા થઈ સુરત રોજગારીની શોધમાં આવ્યો છે। 1.5 વર્ષ પહેલાં સતેન્દ્ર પાસે કામ કરતો હતો અને ત્યારબાદ નોકરી છોડી પોતાનો વ્યવસાય શરૂ કરતા સતેન્દ્રએ ધમકી પણ આપી હતી। ધંધો બંધ કરી તમામ કારીગર સાથે સુરત છોડી ચાલી જવાની ધમકી આપી છે। હું ફાયરિંગની 10 મીટરના અંતરમાં જ હતો। ઇકો કારમાંથી ઉતરતાની સાથે સતેન્દ્રએ 3-4 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું। બસ મારા તમામ કારીગરો અને મને સુરતથી ભગાડી મૂકવા અને મારી નાખવાના ઈરાદે જ હુમલો કર્યો છે। હાલ પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી છે। જો કે આ ઘટનામાં પોલીસે તમામ આરોપીને પકડી પાડી તેમની પૂછપરછ કરી રહ્યાની વિગત પણ સામે આવી છે। મુકેશ ગુરવ સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, સુરત।